હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું નવરાત્રિ સ્પેશિયલમાં સાબુદાણાની ખીચડી। તો એ માટે મેં અહીંયા 2 વાટકી સાબુદાણાને 3 થી 4 વખત ધોઈ અને 3 કલાક માટે પલાળી રાખેલા। તો આપણા સાબુદાણા સરસ પલળી ગયા છે। તો સાબુદાણા પલાળતી વખતે તેમાં પાણી જેટલા સાબુદાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું, વધારે પાણી નહીં નાખવાનું, એટલે આપણા સાબુદાણા સરસ પીગળી અને આ રીતના સોફ્ટ પણ થશે અને છૂટા છૂટા પણ થઈ જશે। તો અને 2 પછી મીડિયમ સાઇઝના બટાકા લઈ એને કટ કરી લીધા છે, આદુ મરચાં લીધા છે। તો હવે આપણે સ્ટાર્ટ કરીએ સાબુદાણાની ખીચડી બનાવવાનું। તો મેં એક કઢાઈ લીધી છે અને એમાં 3 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલને આપણે ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું। તમે ઉપવાસમાં જો રાઈ ખાતા હોય તો રાઈ પણ એડ કરી શકો અને જીરાને તતળવા દઈશું। તો આપણું જીરું તતળવા લાગ્યું છે। હવે એમાં આપણે 8-10 કળી પત્તા એડ કરીશું। તો અહીંયા મેં આદુ અને મરચાંને કટ કરીને રાખે છે, આદુને છીણી લીધું છે અને 2 મરચાંને ઝીણા કટ કરેલા છે, એ હવે આપણે એમાં એડ કરી દઈશું। તમે જેવી તીખાશ ખાતા હોય એ પ્રમાણે તમારે મરચાં એડ કરવાના। એક મિનિટ મરચાં અને આદુને સાંતળી લઈશું। હવે એમાં બટાકા એડ કરશું। તો મેં 2 બટાકાને ઝીણા કટ કરી લીધા છે। બટાકાને પણ આપણે 1 મિનિટ સાંતળી લઈશું, એટલે ઉપર આપણે કોટિંગ થઈ જાય તેલનું બટાકા ઉપર પણ। હવે આપણે બટાકામાં ખાલી બટાકાના ભાગનું જ આપણે સિંધવ મીઠું એડ કરીશું ને મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું એટલે આપણું બટાકું ચડી જાય। થોડું જ આપણે અડધા કપ જેટલું જ પાણી એડ કરવાનું। હવે ઢાંકણ ઢાંકી ને બટાકાને ચડવા દઈશું। તો હવે આપણે ચેક કરી લઈએ। તો 5 મિનિટ જેવું થઈ છે, આપણું બટાકું પણ આ રીતે જો ભગાઈ જશે, ચડી ગયું છે અને પાણી પણ બધું વળી ગયું છે। હવે એમાં આપણે સાબુદાણા એડ કરીશું। આ રીતે આપણે સાબુદાણા એડ કરી દઈશું। મિક્સ કરી દઈશું। હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરીશું। બધું સરસ મિક્સ કરી લઈશું। જો તમે ફરાળમાં હળદર ખાતા હોય તો તમે હળદર પણ એડ કરી શકો। હવે એને ઢાંકી અને થોડા સાબુદાણાને ચડવા દઈશું। તો 1 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો સાબુદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે। હવે એમાં આપણે મેં આ અડધી વાટકી સિંગ દાણાને શેકી અને એને કચરા વાટી લીધા છે, એ આપણે એડ કરી દઈશું। અને એમાં થોડા આપણે લીલા દાણા પણ એડ કરી દઈશું। બધું સરસ મિક્સ કરી લઈશું। તો સરસ મિક્સ થઈ ગઈ છે અને આપણી સાબુદાણાની ખીચડી તમે જોઈ શકો એકદમ છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે। સિંગ દાણાને આપણે શેકીને ક્રશ કરેલા છે એટલે એને આપણે ચડવા દેવાની જરૂર નથી, અને તમે જોઈ શકો એકદમ છૂટી ખીચડી તૈયાર છે।
હવે એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી એકદમ છૂટી છૂટી સાબુદાણાની ખીચડી. તમે વ્રતમાં બનાવશો તો તમને ખાવાની મજા પડી જશે. અને આ માપથી તમે મેં 2 વાટકી જે નોર્મલ આપણા ઘરમાં આવે છે એ માપથી બનાવે છે, એટલે આપણે 4 જણને સર્વ કરી શકશું. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.